હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપથી એકદમ ટેસ્ટી ગુવાર ઢોકળીનું શાક. નોર્મલી આ ગુવાર ઢોકળીનું શાક બનાવવામાં એક જ પ્રોબ્લેમ આવતો હોય છે અને એ છે કે ઢોકળી બિલકુલ પણ સોફ્ટ નથી બનતી. તો આજે આપણે થોડી નવી રીતે આ ઢોકળી બનાવીશું જેથી એ એકદમ છૂટી છૂટી પણ રહેશે અને ખાવામાં સોફ્ટ પણ લાગશે. આ ગુવાર ઢોકળીના શાકને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં ઢોકળીનો આપણે લોટ બાંધી લઈશું. એ માટે એક બાઉલમાં આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો ઘઉંનો જે નોર્મલ બારીક લોટ આવે છે એ ઉમેરીશું. હવે એની અંદર આપણે 1/3 કપ જેટલો બેસન અને 1/3 કપ જેટલો જુવારનો લોટ ઉમેરીશું. આ જુવારના લોટથી ઢોકળી આપણી એકદમ સોફ્ટ બનશે તો એને ચોક્કસથી ઉમેરવો. અડધી ચમચી અજમો અને અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. સાથે 1 ચમચી હળદર ઉમેરી છે. 1 ચમચી જેટલું એમાં આપણે ધાણા જીરું પાવડર પણ ઉમેરી દઈએ. 1 ટેબલસ્પૂન આપણે એમાં ફ્રેશ આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ઉમેરવાથી પણ ઢોકળી આપણી સોફ્ટ બને છે તો તેલ તમારે મોણમાં ચોક્કસથી એડ કરવું. તો આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે થોડું થોડું કરીને એમાં પાણી ઉમેરીશું અને મીડિયમ લોટ બાંધીને તૈયાર કરીશું. લોટ આપણે આમાં સોફ્ટ તો બિલકુલ નથી બાંધવાનો અને એકદમ કઠણ પણ નહીં બાંધીએ, નહીં તો જો લોટ વધારે પડતો કઠણ હશે તો પણ ઢોકળી ખાવામાં સોફ્ટ નહીં લાગે. તો મીડિયમ લોટ આપણે બાંધવાનો છે અને લોટ બાંધ્યા પછી આપણે 2-3 મિનિટ સરસ એને મસળી લેવાનો છે. તો લોટ અહીંયા બંધાઈ ગયો છે. હવે આપણે છેલ્લે એની ઉપર 2-4 ટીપા તેલ એડ કરીને ફરીથી એને થોડો મસળી લઈએ. લોટ તમે જેટલો મસળશો ઢોકળી ખાવામાં એટલી જ સોફ્ટ બનશે. તો સરસ લોટ મસળાઈ જાય એ પછી આપણે એમાંથી નાની નાની સાઇઝની ગોળી બનાવીશું અને એમાંથી આપણે આંગળી વડે ચપટી કરીને ઢોકળી બનાવી લઈશું. ઢોકળી જેટલી નાની અને પતલી બનાવશો એટલી જે જલ્દી ચડી પણ જશે. તો આપણે આંગળીથી ચપટી કરીને બધી જ ઢોકળી આ રીતે રેડી કરી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ લોટમાંથી મેં ઢોકળી રેડી કરી લીધી છે. હવે આપણે શાક બનાવવા માટે ગેસ ઉપર એક કુકર મૂકીશું. એની અંદર 1/4 કપ જેટલું 50 ml જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 5 ચમચી અજમો અને 5 ચમચી હિંગ ઉમેરીશું. હવે એની અંદર આપણે 1 ટેબલસ્પૂન આદુ લસણ અને લીલા મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સાંતળી લઈએ જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. 1 મિનિટ આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ સંતળાઈ ગયા પછી હવે આપણે એમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું. ઘણા લોકો આમાં ટામેટા પ્યુરી નથી ઉમેરતા પણ એનાથી જે શાકની ગ્રેવી છે એ ખૂબ જ સરસ બને છે. સ્વાદ મુજબ અહીંયા આપણે મીઠું ઉમેરી દેવાનું છે જેથી પ્યુરી જલ્દી ચડી જાય. સૂકા મસાલામાં આપણે 5 ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. સાથે જ કલર માટે આપણે 1 ચમચી એમાં કાશ્મીરી લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈએ. ટામેટાની ખટાશને બેલેન્સ કરવા આપણે અડધીથી 1 ચમચી એમાં ખાંડ ઉમેરીશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરીને ઢાંકીને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી 4થી 5 મિનિટ માટે ચડવા દેવાનું છે. તો અહીંયા ઢાંકણ આપણે આખું નથી ઢાંકવાનું, બસ ઢાંકણને હું કુકરની ઉપર જ મૂકી રહી છું. 4થી 5 મિનિટ પછી ઢાંકણ હટાવી દઈશું. તો તમે જોઈ શકો છો ટામેટાની જે પ્યુરી હતી એમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો હવે એની અંદર આપણે 200 ગ્રામ જેટલી ગવાર સિંગ એડ કરી દઈશું. અહીંયા મેં ગવાર સિંગને બરાબર ધોઈને આગળ પાછળનો થોડો ભાગ કટ કરીને વચ્ચેથી 2-3 ભાગમાં કાપીને સમારી લીધી હતી. તો બરાબર આને આપણે મિક્સ કરી લેવાની છે. બરાબર મિક્સ થઈ ગયા પછી હવે આપણે એમાં પાણી ઉમેરીશું. તો 2.5 કપ જેટલું આપણે એમાં પાણી ઉમેરવાનું છે. 500 ml જેટલું પાણી એડ કરીએ છીએ. 200 ml નો મારો 1 કપ છે એ હિસાબથી આપણે 2.5 કપ પાણી એડ કર્યું છે. બરાબર આને મિક્સ કરી લઈએ અને જે પાણી છે એને હવે આપણે ઉકળવા દેવાનું છે. 2 થી 3 જ મિનિટમાં મીડિયમ ફ્લેમ પર આપણું જે પાણી છે આ રીતે ઉકળવાનું સ્ટાર્ટ થઈ જશે. તો હવે આપણે ઉકળતા પાણીની અંદર જ જે ઢોકળી બનાવીને રેડી કરી હતી એ એડ કરવાની છે. ઢોકળી બનાવતી વખતે એક વાત ધ્યાન રાખવાનું છે કે પાણી જે છે ઉકળતું રહેવું જોઈએ, નહીં તો બધી જ ઢોકળી એકસાથે નીચે જઈને બેસી જશે અને ચોંટી પણ જશે. તો બધી જ ઢોકળી આ રીતે મેં એડ કરી દીધી છે. હવે આપણે આને બરાબર મિક્સ કરીને 4 થી 5 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને બાફી લેવાનું છે. ટામેટાની પ્યુરી એડ કરી છે એટલે આને બફામાં વાર લાગશે એટલે 4-5 સીટી લગાવવાની છે. ટોટલ 5 સીટી મીડિયમ ફ્લેમ પર મેં લગાવી છે. એ પછી 5-10 મિનિટ કુકરને એની જાતે ઠંડુ થવા દીધું હતું, પછી મેં ઢાંકણ ખોલ્યું છે. તો તમે અહીંયા જોઈ જ શકો છો ગુવાર અને ઢોકળી બંને એકદમ સરસ રીતે ચડી ગયા છે. હું તમને અહીંયા ચપ્પુથી પણ ચેક કરીને બતાવું છું કે ચડ્યું છે કે નહીં. તો તમે જોઈ જ શકો છો ઢોકળી આપણી એકદમ સરળતાથી તૂટી રહી છે. ઢોકળી એકદમ સોફ્ટ છે.
જો તમે થોડો જુવારનો લોટ આ રીતે એડ કરશો તો ઢોકળી ખાવામાં બિલકુલ પણ હાર્ડ નથી લાગતી. તો હવે આપણે છેલ્લે આની અંદર થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. જે શાકની ગ્રેવી છે એ પણ અહીંયા પરફેક્ટ કન્સિસ્ટન્સીની લાગી રહી છે. તો ગેસ આપણે બંધ કરી દઈએ અને આ ગુવાર ઢોકળીના શાકને આપણે સર્વ કરી લઈએ. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી દબાવજો, જેથી તમને મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે.